વિમાન હેલિકોપ્ટર એરોપ્લેન ઉડે પછી એની ઉપર આપણે ક્લિક કરતા હતા કે જે હવામાં ઉડતા હોય ને એની એ વસ્તુ ઉપર એની આપણે ક્લિક કરતા હતા પછી આપણે એનું ચિત્ર દોરતા હતા પછી એનું ચિત્ર દોરીને આપણે એમાં રંગ પૂરતા હતા પછી ભાઈ પાણીમાં તરી શકે ભાઈ પાણીમાં શું શું તરી શકે ભાઈ માછલી તરી શકે નાવી તરી શકે જહાજ હોય સ્ટીમર તરી શકે જહાજ તરી શકે હે ને એ તરી શકે એની ઉપર આપણે ક્લિક કરતા હતા પછી આપણે બીજી વાર શું જોયું ભાઈ એનું ચિત્ર દોરતા હતા આપણે હે ને કે પાણીમાં તરી શકે એ વસ્તુનું ચિત્ર દોરો ભાઈ પાંદરું પાંદરું હોય એ પણ આપણે પાણીમાં તરે ને હા ભાઈ પછી પેલી કાગળની નાવડી બને ને એ પણ પાણીમાં તરે હે ને ભાઈ પેલી મોટી નાવડી પણ તરે લાકડું બી તરે હે ને ભાઈ પાણીમાં લાકડું તરે ને હા એનું ચિત્ર આપણે દોરતા હતા હે ને પછી આપણે એની પણ ટીક કરતા હતા પછી તો શું જોઈ ભાઈ એ ચોરસ ચોરસ પણ આપણે શીખી ગયા ત્રિકોણ બી આપણે શીખી ગયા હે ને પછી શું ભાઈ ખાઈ શકાય તેવી વસ્તુ તો ભાઈ શું શું ખાઈ શકીએ આપણે હે તો ભાઈ જો ભાઈ આપણે ચોકલેટ ખાઈ શકીએ હે ને ચીકુ ખાઈ શકીએ કેળા ખાઈ શકીએ હે કાસકો ખાઈ શકીએ હે ને ના ખાઈ શકીએ કાસકો ખવાય નહીં હે ને ભાઈ સફરજન ખાઈ શકીએ ને હા સફરજન ખાઈ શકીએ હવે ઘડિયાળ છે ઘડિયાળ આપણે ખાઈ શકાય ના પણ એ બધી વસ્તુ કે જે વસ્તુ ખાઈ શકે એની ઉપર આપણે ટીક કરતા હતા એટલે કોઈ ખાઈ શકાય એવી વસ્તુ ને ના ખાઈ શકાય એવી વસ્તુ એનું ચિત્ર આવેલું હોય એમાંથી આપણે જોવાનું કે કઈ વસ્તુ ખાઈ શકે છે એની ઉપર આપણે ટીક કરતા હતા હે ને પછી ભાઈ બગીચામાં જોવા મળતી વસ્તુ ભાઈ બગીચામાં શું શું જોવા મળે નિષ્કા હોય લપસણી હોય ફૂલ છોડ હોય છોડ હોય પતંગિયા ઉડતા હોય બાળકો રમતા હોય બાળકો રમતા હોય માકડા હોય પછી હે ને એટલે બાકડા માટે ભાઈ મોટા મોટા માણસ હોય ને એમનાથી બેસવા માટે બાકડા પણ મૂકતા હે ને હા ભાઈ એ હોય એનું ચિત્ર આપણે દોરતા હતા હે ને મેં એની ઉપર આપણે રંગ મૂકતા હતા અને પછી હમણાં બી આપણે શીખી ગયા સરકતી વસ્તુ અને ગબડતી વસ્તુ એ પણ આપણે શીખી ગયા હમણાં હે ને તો ભાઈ સરકતી વસ્તુ કોને કહેવાય મેં તમને શીખવાડ્યું ને કે જેને આપણે ધક્કો મારીને આગળ કાઢીએ ને અને જે વસ્તુ મૂકીએ અને એને આપણે ધક્કો મારીને આગળ કાઢીએ એને શું કહેવાય ભાઈ સરકતી વસ્તુ હે ને તો આટલું બધું આપણે શીખી ગયા ને તો આજે આપણે એક નવું શીખવાનું છે હે ને તો ભાઈ જો ભાઈ ખાના જેવું ચિત્ર પૂરું કરો હે ને જો ભાઈ મેં ખાનામાં ચિત્ર દોર્યું છે આ ચિત્ર છે ને આખું મેં પૂરું કરેલું છે આખું દોરેલું છે તો આના જેવું આ ત્રણ ચિત્ર આપણે પૂરા કરવાના છે તો આપણે જોવાનું દાદાને જોવાનું કે આ ચિત્ર છે ને એનું જોવા ચિત્ર છે ભાઈ જો ભાઈ એની ચાંચ છે તો ભાઈ આની પણ ચાંચ છે આની આંખ છે ભાઈ આની પણ આંખ છે પછી જો ભાઈ આને આને બે પાંખો છે હે ને ભાઈ આને કેટલી પાંખો છે એક છે કેટલી છે એક તો આપણે એક પાંખ દોરવા છે ને હે ને જો ભાઈ એક પાંખ દોરીએ હા ને તો ભાઈ આને જેવું ચિત્ર આપણે પૂરું થયું થઈ ગયું હા થઈ ગયું હા થઈ ગયું પૂછડી નથી નથી પૂંછડી પાંખો
ના નથી નથી પૂંછડી પૂંછડી દિવસ 55 ખાના જેવું ચિત્ર પૂરું કરો. જો ખાનામાં ચિત્ર આપેલું છે હે ને, આના જેવું ચિત્ર આ ત્રણ પૂરા કરવાના છે. મેં તમને હમણાં બોર્ડ ઉપર શીખવાડ્યું ને કે આના જેવું ચિત્ર જોવાનું, કે આના જેવું આ ચિત્ર છે, આમાં ગોળ છે તો આમાં ગોળ છે, આમાં ગળું છે તો આમાં ગળું છે, આમાં હાથ છે તો આમાં હાથ નથી. તો આપણે શું દોરવાનું ભાઈ? હાથ દોરવાના હે ને, તો આપણું ચિત્ર પૂરું થાય. એવી જ રીતે આ ચિત્ર બધા પૂરા કરવાના છે. એવી જ રીતે અહીંયા પણ કરવાનું છે નીચે, કે જો ભાઈ આ બેબલી છે, આખી બેબલી દોરેલી છે હે ને, તો અહીંયા આપણે જોવાનું કે ઉપરથી જોતું જોવાનું કે આને ગોળ છે તો આને ગોળ છે, આને ચોટલા છે તો આને ચોટલા નથી, તો આપણે ચોટલા દોરી દેવાના, બરાબર ને? એવી રીતે આ બધા ચિત્ર તમારે દોરવાના. અને નીચે જુઓ, તમને ગમતું ચિત્ર દોરો. હમણાં પણ મેં તમને વાત કરી ને કે આપણે પહેલાં બધું શીખી ગયા છે કે આપણને મનગમતું ચિત્ર આપણે દોરતા હતા હે ને, એવી જ રીતે તમને જે ગમતું હોય ને, જેવું આવડે એવું, જેવું ગમે એવું, અને જેવું આવડે એવું ચિત્ર તમારે અહીંયા દોરવાનું. પણ તમારે એમાં રંગ પૂરવાનો નથી.